ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે તમારી સાથે વિડીયો લઈને આવી છું કોથમીરને કેમ સ્ટોર કરવો અને વર્ષ સુધી તમે કેવી રીતે યુઝ કરો છો એ માટે વિડીયો લઈને આવી છું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો કે આ વિન્ટર ચાલે છે તો કોથમીર પણ બહુ સરસ મળે છે. આવી રીતે બધી કોથમીર આપણે લઈ આવવાના. 500 ગ્રામ કોથમીર છે એને મેં સાફ કરી નાખી છે. જો વધારાના પાન હોય કે ડાળખી હોય એ આપણે કાઢી લેવાની છે અને ચેક કરી લેવાનું છે. આપણે આવી રીતે એને અડધી કરી અને આપણે એના જે પાછળનો ભાગ છે મૂળિયા એ આપણે કાપી લેવાના છે. તો આવી રીતે આપણે કાપી લઈશું, એ ફેંકી દઈશું. આવી જ રીતે આપણે બીજી કોથમીર છે એનો પણ એકદમ ચોખ્ખી કરી અને એને પણ ચાકુથી કાપી લેશું. પાછળના જે મૂળિયા છે એ કાપી લેવાના છે અને એકદમ ફ્રેશ છે. તમે જોઈ શકો છો અત્યારે શિયાળામાં એકદમ સરસ કોથમીર આવે છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે ધાણાની. આવી રીતે બધી કટ કરી લેવાની છે અને વધારાના કાળા પાન છે અથવા પીળા પાન છે એ આપણે કાઢી લેવાના છે અને આ બરફનું આપણે પાણી કરવાનું છે. તો આવી રીતે મેં થોડું ક્યુબ લઈ અને બરફ પાણી કર્યું છે, એમાં આપણે કોથમીર છે એમાં એડ કરી દેવાની છે. કોથમીરમાં એડ કરવાથી, બરફના પાણીમાં કોથમીર એડ કરવાથી એકદમ ફ્રેશ રહે છે અને એનો કલર પણ જળવાઈ રહે છે. બરફનું છે આ બરફનું પાણી કર્યું છે એમાં કોથમીર એડ કરી દીધી છે. થોડી વાર એને આમ રહેવા દેવાની છે, પછી આપણે એને કાઢી લઈશું. જો તમારે કોથમીર બહુ માટીવાળી હોય અથવા કચરાવાળી હોય તો તમે બીજા 2 પાણી ધોઈ શકો છો. મારે ફ્રેશ હતી, સરસ હતી, એટલે મેં એક પાણી ધોઈ અને તમે ટોવાલમાં રાખી દીધી છે. તો આવી કિચન ટોવેલમાં તમે રાખી શકો છો અને એકદમ થોડી કરી દેવાની અને કોરી કરી નાખવાની છે. એકદમ કોરી થઈ જાય ત્યાં સુધી આપણે એને કપડાની મદદથી એને દાબીને એકદમ કોરી કરી લેવાની છે. તમે પંખા નીચે પણ રાખી શકો છો. આવી રીતે એકદમ પોળી કરી અને આપણે કોરી કરી લેવાની છે. તો આપણે એકદમ સરસ કોરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે ટોવેલ પણ એકદમ સરસ કોરી થઈ ગઈ છે. આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બરફના પાણીમાં કોથમીર એડ કરવાથી એકદમ તાજી અને એકદમ સરસ લાગે છે. અત્યારે શિયાળો છે એટલે કોથમીર પણ એકદમ સસ્તી આવે છે અને એકદમ તાજી આવે છે. તો તમે આવી રીતે સ્ટોર કરી શકો છો. વર્ષ દિવસ સુધી તમે કોથમીરને સ્ટોર કરી શકો છો. કોઈ પણ ગેસ્ટ આવ્યું હોય કે તમારી પાસે ઉનાળામાં કે ચોમાસામાં કોથમીર આવી ન મળતી હોય તો તમે સ્ટોર કરેલી હોય તો તમે ગમે એમાં યુઝ કરી શકો છો. આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે કોથમીરનું. એકદમ ઝીણી સુધાર લેવાની છે. અને આપણે એકદમ કોટનના કપડું હોય એમાં આપણે થોડી કરી દેવાની છે. છૂટી વેર દેવાની છે. આવી રીતે છૂટી વેરશું તો આપણે કોથમીર ઝડપથી સુકાઈ જશે. અને પંખા નીચે સૂકવી શકો છો અને ટેબલ કે રૂમમાં પણ તમે સૂકવી શકો છો. તડકે ને સૂકવતા, તડકે સૂકવશો તો આપણી કોથમીર પીળી થઈ જશે. આવી રીતે આપણે સૂકવી દેવાની છે. અને આપણે 1 દિવસ સૂકવવા દેવાની છે. તો આપણે 1 દિવસ થઈ ગયો છે તો આપણે ચેક કરી લઈએ કે આપણી કોથમીર કેટલી સુકાણી છે. તો આપણી કોથમીર અડધી સુકાઈ ગઈ છે, થોડીક લીલી છે, તમે જોઈ શકો છો. તો હજી આપણે 1 દિવસ સૂકવવી પડશે. તો આપણે આવી રીતે પાછી એને થોડી કરી એકદમ સૂકવી લેવાની છે. જ્યાં સુધી આપણે હાથમાં આમ લીલું ન દેખાય ત્યાં સુધી સૂકવવાની છે. આપણે બીજો દિવસ થઈ ગયો છે તો ચેક કરી લઈએ કે આપણી કોથમીર સુકાઈ ગઈ છે. હા, આપણી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને એકદમ ભૂકો પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો. અને એકદમ સરસ રીતે કોથમીર આપણી સારી સુકાઈ ગઈ છે.
તમે પેપરમાં પણ પાથરી અને સૂકવી શકો છો. હવે આ જીપલોક છે, બેગ છે આવી, એમાં પણ તમે ભરી અને સ્ટોર કરી શકો છો. જો તમારી પાસે જીપલોક ના હોય તો તમે કોઈ પણ આવી બેગ પણ લઈ શકો છો. અને સાદી તમે બેગ આવે છે પ્લાસ્ટિકની, એ પણ તમે લઈ શકો છો. આમાં પણ તમે અંદર ભરી અને પેક કરીને રાખી શકો છો. અને આ સુકાઈ ગઈ છે, તો તમે 1 કલાક તડકો આપી દેવાનો, જેથી આપણે જે કોથમીર છે થોડીક લીલી હોય તો એમાં ભેજ ન રહે. એટલે આપણે 1 કલાક તડકે સૂકવી અને આપણે ભરી લેવાનું છે. તો આવી રીતે આપણે જીપલોકમાં કોથમીરને ભરી લઈશું. આપણી બધી જ કોથમીર ભરાઈ ગઈ છે અને પેક કરી દઈશું. આવી રીતે તમે છાજી બનાવીને પણ સ્ટોર કરી શકો છો કોથમીરને. આવી રીતે તમે બહાર પણ રાખી શકો છો, ફ્રીજમાં પણ રાખી શકો છો. તો આવી રીતે સ્ટોર કરીને તમે આખા વર્ષમાં કંઈ પણ વસ્તુ બનાવો વાનગી, એમાં તમે એડ કરી શકો છો. પાણીમાં મૂકી અને અડધી કલાક તમે પાણીમાં રાખી દેવાનું, તમારી ફ્રેશ થઈ જશે કોથમીર. તો આ કોથમીરનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.